મને પ્રથમ હર્નિયાની બહુ તકલીફ હતી, જેને લીધે અત્યાર સુધી ઘણું તકલીફ પડેલી. હું ભરત શાહ ડૉક્ટર સાહેબને મળ્યો, એમને મને તપાસ્યો, એમને મને સલાહ આપી કે આ બધું દુઃખ દૂર કરવું હોય તો હર્નિયાના જે 2 જગ્યાએ છે તે બંને જગ્યાએ તમારે ઓપરેશન કરવું પડે. એમને મને એ અંગેની સલાહ આપી. ત્યારબાદ એમને તારીખ આપી. એ તારીખે હું અહીં આવ્યો અને મને એમને ઓપરેશન કર્યા. એમનો નેચર બહુ સરસ છે, જેને આપણા ઘરના માણસ હોય એ પ્રમાણે મને અત્યાર સુધી એમને ટ્રીટ કરેલો છે. અને એપિક હોસ્પિટલમાં પણ મને સારી સગવડ મળી રહી છે અને તારા જે એપિકના જે સ્ટાફ છે, જે એટેન્ડન્સ અને નર્સિંગ, એ બંને પણ બહુ સહકાર આપેલો છે. ભરતભાઈ સાહેબનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે.